न्यूज 18 गुजराती आपनु गुजरात साथे हूं छु सिद्धार्थ धोकिया। राज्य में चार दिवस मेघराजा धबधबाटी बोलावशे। सौराष्ट्र ने दक्षिण गुजरात में भारे थी भारे वरसाद नी आगाही छे। चार दिवस से भारे अमदावाद में पड़शे भारे वरसाद। माछीमारों ने दरियो न खेड़वा सूचना। राज्य में फरी भारे थी अति भारे वरसाद की आगाही हवामान विभागे व्यक्त करी छे। पश्चिम बंगाल में सर्जायेला लो प्रेशर ने कारणे आगामी चार दिवस राज्य में भारे थी अति भारे वरसाद की आगाही छे। राज्य में कया विस्तार में वरसाद पड़शे तेनी आगाही नी बात करिए तो राज्य में 4 ऑगस्ट थी वरसादी माहौल सर्जाशे, जेमा 5 અને 6 ઓગસ્ટે दक्षिण गुजरात में भारे थी अति भारे वरसाद पड़ी शके छे। तो 5 ઓગસ્ટે अमदावाद में भारे वरसाद ने शक्यता हवामान विभागे व्यक्त करी छे। तो 7 ઓગસ્ટે सौराष्ट्र केटलाक विस्तार में भारे वरसाद की आगाही कराई छे। माछीमारों ने 5 થી 7 ઓગસ્ટ में दरियो न खेड़वा सूचना आपी देवाई छे। एक लो प्रेशर एरिया जो है बंगाल के खाड़ी में बनेगा 4 तारीख को। इसके चलते हमारा स्टेट में गुजरात स्टेट में बहुत गुजरात रीजन है सौराष्ट्र कच्छ में 5 તારીખ 6 તારીખ 7 તારીખ को फेयरली वाइड स्प्रेड से वाइड स्प्रेड बारिश मिलेगा। ओके एंड मतलब उसका मतलब ये हुआ कि मोस्ट ऑफ द प्लेसेस में हमारा स्टेट में बारिश मिलेगा। एंड ये जो एक 5 से 7 तारीख का जो स्पेल है इसमें हमको एक्सट्रीम हैवी रेनफॉल हैवी रेनफॉल का भी वार्निंग हमने दिए है। इवन फिशरमैन वार्निंग भी हमारे कोस्ट में 5, 6 और 7 तारीख को रहेगा। राज्य में मेघराजा पाछला केटलाक दिवसथी हाथताड़ी आपी रह्यो छे। राज्य में सारा वरसाद नी हवामान विभाग नी आगाही छे। तो अत्यार सुधी में राज्य में 43% वरसाद वरस्यो छे। तेवामां बंगाल में सर्जायेलुं लो प्रेशर गुजरात में केवी मेहर करे छे ते जोवुं रह्युं। विभू पटेल, न्यूज 18 गुजराती, अमदावाद। ખેડૂતોને પરેશાન કરતી બે તસવીરો સામે આવી। એક છે પાટણમાં કેનાલનું પાણી ખેડૂતોની મહેનત પર ફરી વળ્યું છે તે, તો સુરેન્દ્રનગરના મૂળીમાં પાક વીમામાં ખેડૂતોને અન્યાય થયાનો સૂર ઉભો થયો છે। ઉત્તર ગુજરાતના ખેડૂતો વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે, પરંતુ તંત્રની બેદરકારીને કારણે હાલ ખેડૂતોની સ્થિતિ વગર વરસાદે દયનીય થઈ ગઈ છે। હારીજના જોરાવરપુરા ગામમાં કેનાલ ઓવરફ્લો થતાં એરંડાના પાક પર પાણી ફરી વળ્યું। ખેડૂતોની મહેનત પર પાણી એવું તો ફર્યું કે પાક ધોવાઈ ગયો અને ખેતરમાં ગોઠણ સમા પાણી ભરાઈ ગયા। ખેડૂતોની સ્થિતિ દયનીય બની ગઈ છે કે હવે કરવું તો શું કરવું। તંત્રની ઘોર બેદરકારીએ ખેડૂતોને રાતા પાણીએ રોડાવ્યા છે। तो सुरेन्द्रनगर मूड़ी में खेडूतोए पाक वीमा ने लई हंगामो मचाव्यो। वीमा कंपनी पर आक्षेप करता कहूं कि मूड़ी तालुकाना खेडूत ने 68.69% पाक वीमो सरकारी आंकड़ा मुजब मळवापात्र हतो, छतां वीमा कंपनीए फक्त 11% चूकवी खेडूतोने हाथताड़ी आपी छे। इमना आंकड़ा मुजब जे अमने 55,000 રૂપિયા जे मळवापात्र हता ए खाली ने खाली 1 હેક્ટર દીઠ लगभग 8,000 રૂપિયા अमने चूकवामां आव्या छे। बाकीना लगभग 48,000 રૂપિયા ખુલે તો દરેક ગામની બહાર મોટા મોટા પોસ્ટર મૂકવામાં આવશે અને પોસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવશે જ્યાં સુધી અમને પાક વીમો ના મળે ત્યાં સુધી આ સરકારના કોઈ પણ જવાબદાર નેતાએ ગામમાં પ્રવેશ કરવો નહીં। ખેડૂતોના મતે 1 હેક્ટર દીઠ ₹55,300 મળવાપાત્ર હતા, તેમાં ફક્ત 8,800 વીમા કંપનીએ ખેડૂતોને ચૂકવીને મોટો ગોટાળો કર્યો છે। ખેડૂતોને હાલ 1 હેક્ટર દીઠ ₹46,000 વીમા કંપની ચૂકવ્યા ન હોવાનો આક્ષેપ થયો છે। ખેડૂતો સાથે થયેલા અન્યાય બાદ ખેડૂતો ઉગ્ર આંદોલનની ફરાકમાં છે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। અમદાવાદ વન મોલ સીલ કરાયો છે। સોશિયલ ડિસ્ટન્સિંગના ભંગ બદલ કાર્યવાહી થઈ છે। વન મોલમાં ઘણી દુકાનો રેસ્ટોરન્ટ છે જે જેને તહેવારમાં ઘણા લોકો ઉમટી પડ્યા હતા। ફરિયાદ મળતા એએમસીની કાર્યવાહી થઈ અને મોલને હાલમાં સીલ કરી દેવામાં આવ્યો છે। મોટી સંખ્યામાં લોકો સોશિયલ ડિસ્ટન્સિંગનો ભંગ કરતા જોવા મળ્યા, તો કેટલાક લોકો માસ્ક વગર મોલની અંદર ફરતા જોવા મળ્યા હતા। ટેમ્પરેચરગનથી સ્ક્રીનિંગ તો કરવામાં આવી રહ્યું હતું, મોલમાં જ્યારે તેઓ પ્રવેશી રહ્યા હતા તે સમયે સોશિયલ ડિસ્ટન્સિંગ પણ જળવાઈ રહ્યું હતું, માસ્ક પણ પહેરેલા હતા, પરંતુ જેવા જ તેઓ મોલની અંદર પ્રવેશ્યા અનેક લોકોએ માસ્ક કાઢી કાઢ્યા, તો સોશિયલ ડિસ્ટન્સિંગનો પણ ભંગ થયો। સુરત સિવિલ હોસ્પિટલની બેદરકારી। ટોઝિલેઝુમેબ ઇન્જેક્શનનો ચાર્જ વસૂલાયો, દર્દીના સગાઓ પાસેથી ચાર્જ વસૂલાયો,
इंजेक्शन निःशुल्क छता चार्ज वसूलायो होवानी जाण थई। कोरोनानी सारवारमां अपाय छे आ इंजेक्शन, जे निःशुल्क आपवामां आवे छे सरकार द्वारा, के जेओना परिवारना दर्दीनी हालत खराब होय तेओने आ इंजेक्शन सरकार द्वारा आपवामां आवे छे, परंतु तेना 30,870 रूपियानी रसीद जोई रह्या छो ते उघरावामां आव्या। सरकारनी जाहेरात एवी छे के एजी કોશે 19 જુલાઈના રોજ જાહેરાત કરી હતી કે અમે ફ્રીમાં આપીએ છીએ, જેથી કોઈ કાળા બજારીના ચુંગાલમાં ન આવે। તો અમે ત્યાં ગયા, અમારી પાસેથી 30,870 લેવામાં આવ્યા। આ બાબતે મેં સુરતના મેયરને જાણ કરી તો તેઓ કહે છે કે આવી ફ્રી આપવાની કોઈ સરકારની જાહેરાત નથી, જો સિવિલમાં હોય તો જ અમે ફ્રી આપીએ, પણ સિવિલમાં જ મારા નાની દાખલ હતા તો સારવારનો તમામ ખર્ચો સરકારે કરવાનો હોય। આ બાબતે ચેતન ચોકસીની સાથે મેં વાત કરી તો તેઓએ પણ કીધું કે આવી કોઈ સરકારની જાહેરાત નથી। कोरोना इंजेक्शन बारोबार वेच्या भावनगर की होस्पिटल में तेवुं जोवा मळ्युं छे। भावनगर की होस्पिटल सामे आक्षेप थया छे, कृष्णा होस्पिटल ना संचालक सामे आक्षेप छे, तबीबोनो खोटी सही करी होवानो आक्षेप छे, दर्दीना भाईना नामे वेच्यानो आक्षेप करवामां आव्यो छे। 2 ઓગસ્ટે इंजेक्शन वेच्यानो आरोप छे, जरूरियात उभी थता दर्दीने न मळ्युं इंजेक्शन, दर्दीना सगाओए फरियादनी तजवीज हाथ धरी छे। न्यूज 18 वीडियोनी पुष्टि नथी करतुं। પેશન્ટ જે છે એમની એમના માટે એમના પ્રિસ્ક્રિપ્શન ઉપર એક પેશન્ટ માટે અમે ઇન્જેક્શન લાવેલા, જે ઇન્જેક્શન 6 ઇન્જેક્શન લાવેલા, એનો આધાર કાર્ડ જેમાં અમિત પટેલ ની સાઈન, એ અમને લોકો પેશન્ટ ને ખબર નહોતી, બરાબર સાહેબ? બોલો, તો આ વાત ફ્રોડ છે કે નહીં? છે ને? ગૃહમંત્રી અમિત શાહના સારા સ્વાસ્થ્ય માટે સમગ્ર દેશમાંથી પ્રાર્થનાઓ થઈ રહી છે, તો ગુજરાતમાં તેમના મત વિસ્તાર અને સોમનાથમાં વિશેષ પૂજા કરાઈ। केंद्रीय गृहमंत्री अमित शाह नो कोरोना रिपोर्ट पॉजिटिव आता ज तेमने सारवार माटे हॉस्पिटल में खसेड़वामां आव्या छे, जो के तेमना स्वास्थ्य माटे समग्र देश में प्रार्थना करवामां आवी रही छे। अमदावाद ना बोड़कदेव खाते आवेल परमेश्वर महादेव में पण अमित शाह ना स्वास्थ्य माटे जाप करवामां आवी रह्या छे। रोज 11,111 जाप करवामां आवशे। हमारे गृहमंत्री हैं और इस विश्वास से ही है अमित शाह भगवान से ये प्रार्थना कर रहे हैं कि वो जल्दी ठीक हो जाए, और यहाँ कामेश्वर महादेव में ये जो यज्ञ चल रहा है ये लगभग मेरे ख्याल से 9-10 दिन चलेगा मेरे ख्याल से, और भगवान से ये प्रार्थना है वो जल्दी ठीक हो जाए, हमारे बीच में आए। राष्ट्रीय गृह मंत्री श्री अमित भाई शाह साहेब अने अहींना स्थानिक लोकल सांसद छे, કે જેમને ગઈકાલે કોરોના પોઝિટિવ ટેસ્ટ આવેલો હતો, એના અનુસંધાનમાં અહીંયાની સ્થાનિક પબ્લિક અને બધાએ ભેગા થઈને અહીંયા દરરોજનું નક્કી એવું કર્યું કે આપણે એમનું સ્વાસ્થ્ય જલ્દીમાં જલ્દી સાજું થઈ જાય, અને હર હંમેશ જે અહીંયા સ્થાનિકના જોડે ગમે ત્યારે હાજર હોય છે તેવી રીતે ફરીથી આપણી પાસે અને આપણી વચ્ચે આવી જાય અને એમનું સ્વાસ્થ્ય જલ્દી સાજું થઈ જાય, એના માટેનો મૃત્યુંજય જાપ અને બિલીપત્રનું આપણે અર્પણ મહાદેવજીને કરવામાં આવશે। तो श्रावण महीनाना बीजा सोमवारे सोमनाथ महादेव में गृहमंत्री अमित शाह ना सारा स्वास्थ्य माटे प्रार्थना करवामां आवी हती, जो के मंदिर में भक्तों की भीड़ पण ओछी हती। હું સોમનાથ દાદાને દિલથી પ્રાર્થના કરું છું કે અમારા અમિતભાઈ શાહ છે એમને તમે કોરોનામાંથી મુક્ત કરો એવી સોમનાથ દાદાને મારી વિનંતી। ગૃહમંત્રી અમિત શાહના સારા સ્વાસ્થ્ય માટે તેમના મત વિસ્તાર ગાંધીનગરના સાદરા ગામમાં સમર્થકોએ હવન કર્યો હતો। અમિત શાહ જલ્દી સાજા થાય તેવી પ્રાર્થના કરવામાં આવી હતી। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। રાજ્યમાં આજે 2 મોટા શહેરના સીપીએ પદભાર સંભાળ્યો। અમદાવાદમાં સંજય શ્રીવાસ્તવ, તો સુરતમાં અજય તોમરનું અધિકારીઓએ ભવ્ય સ્વાગત કર્યું। રાજ્યના 2 મહાનગરના પોલીસ કમિશનરે ચાર્જ સંભાળ્યો। સૌપ્રથમ વાત અમદાવાદની કરીએ તો નવા સીપી પદે સંજય શ્રીવાસ્તવે ચાર્જ સંભાળ્યો છે। અમદાવાદના પૂર્વ સીપી આશીષ ભાટિયાની ડીજીપી પદે નિયુક્તિ કરાઈ છે અને તેમણે નવા સીપી પદે સંજય શ્રીવાસ્તવને ચાર્જ હેન્ડઓવર કર્યો છે।
આ પ્રસંગે પોલીસ અધિકારીઓએ તેમની વેલકમ સેરેમની યોજી હતી, જેમાં શહેરના પીઆઈ એસીપી ડીસીપી કક્ષાના અધિકારીઓ જોડાયા હતા. ચાર્જ સંભાળ્યા બાદ નવા ડીજીપી આશીષ ભાટિયા અને અમદાવાદના નવા સીપી સંજય શ્રીવાસ્તવને તમામને રક્ષાબંધનની શુભકામના પાઠવી હતી. ક્રાઇમ અને લો એન્ડ ઓર્ડર ઉપર હોય, આજકાલ સાયબર ક્રાઇમ બહુ પ્રમાણમાં વધી ગયો છે, એસ્પેશિયલી આ કોવિડના સમયમાં આમાં આના ઉપર પણ વધારે ધ્યાન આપવાની બાબત છે. તો સુરત શહેરના સીપી તરીકે અજય તોમરે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. પોલીસ કમિશનર આરબી બ્રહ્મભટ્ટની વડોદરા પોલીસ કમિશનર તરીકે બદલી થતા તેમણે પોતાનો ચાર્જ અજય તોમરને સોંપ્યો છે. અજય તોમરનું પોલીસ કમિશનર કચેરીમાં અધિકારીઓએ પરંપરાગત રીતે સ્વાગત કર્યું હતું. બહેનો સુરક્ષિત રહે અને બહેનો પોતાના જે સ્વપ્ન છે કોઈ પણ પીક વગર, કોઈ પણ અસહજ પોતાના અનુભવ કર્યા વગર પોતાના સ્વપ્નોને રિયલાઇઝ કરે, આના માટે પોલીસ તરફથી જે જે પગલાં લેવાની જરૂર હશે. ગુજરાત રાજ્યના ડીજીપી બદલતાની સાથે જ આઈપીએસ અધિકારીઓની સાગમટે બદલી થઈ છે. બંને પોલીસ કમિશનરે રક્ષાબંધનના પવિત્ર દિવસે જ ચાર્જ સંભાળી રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત રહેશે તેવી શુભકામના પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. છેલ્લા 25 વર્ષથી જે બહેને ભાઈના હાથ પર રાખડી બાંધી છે તે આ વર્ષે કોરોના વાયરસને કારણે નહીં બાંધી શક્યા. હા, એ બહેન પોતાની લાગણીઓને સંદેશો લઈ દિલ્હી સુધી ચોક્કસથી પહોંચાડ્યો છે. આ વાત છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુસ્લિમ બહેનની, જે છેલ્લા 25 વર્ષથી પ્રધાનમંત્રી મોદીને બાંધે છે રક્ષાનું સૂત્ર. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન, પણ આ બહેન આ વર્ષે નહીં જઈ શકે પોતાના ભાઈ પાસે. એટલે જ જુઓ, પ્રેમથી તેમણે ભાઈ માટે લખ્યો છે એક પત્ર અને સાથે લાલ રંગના દોરામાં મોકલી છે ભાઈ માટે રક્ષા. સાણંદ વિસ્તારમાં રહેતા આ છે કમર મોહસિન શેખ, જે છેલ્લા 25 વર્ષથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને રાખડી બાંધે છે. ગમે તેવી પરિસ્થિતિ હોય, આ બહેનને વડાપ્રધાનનું રાખડી બાંધવાનું તેડું ચોક્કસથી આવે છે. દુઃખ કે સાથ મેં કે મેં નહીં જા પા રહી હું ઇસ બાર. કભી કભી એસા હોતા હૈ કે કુછ હાલાત એસે હો જાતે હૈ કે નહીં જા પાતે, લેકિન યે કોરોના વાયરસ જો હૈ વો તો સભી જાનતે હૈ કે ઇસ વક્ત બુલાના ઓર જાના દોનો હી ખતરા હોતા હૈ. તો મેં સિદ્ધુઆ કર રહી હું કે સબ કુછ ઠીક ઠાક રહે. મૂળ પાકિસ્તાનના પરંતુ ભારત આવીને વસેલા કમર મોહસિન શેખ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ત્યારે મળેલા જ્યારે વડાપ્રધાન મોદી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સામાન્ય કાર્યકર્તા હતા. તે સમયથી તેઓ કમર શેખ પાસે રાખડી બંધાવતા. પીએમ બન્યા બાદ પ્રોટોકોલ વધી ગયા, પરંતુ કમર મોહસિન શેખ પ્રત્યે ભાઈની ફરજ અદા કરનાર વડાપ્રધાનનો પ્રેમ વિસરાયો નહીં. વડાપ્રધાનની આ બહેન આજે પણ માને છે કે વડાપ્રધાનના સ્વભાવમાં કોઈ જ ફેર નથી આવ્યો. પહેલા જેટલા શાંત અને સૌમ્ય તથા વિચારશીલ હતા, આજે પણ તેમનામાં આ ગુણો જોવા મળે છે. આ જ વાત તેમને બધાથી અલગ કરે છે. દીપિકા ખુમાણ, ન્યૂઝ 18 ગુજરાતી. હાલ રોકાઈશું એક વિરામ માટે, આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે. અયોધ્યામાં ભગવાન રામના મંદિરનું શિલાન્યાસ થવા જઈ રહ્યું છે. ભગવાન રામને ન ફક્ત આપણા દેશે પણ વિશ્વના ઘણા દેશોએ સ્વીકાર્યો છે. શા માટે અમે આવું આપને કહેવા જઈ રહ્યા છીએ તે પણ આપને જણાવીએ. ભગવાન શ્રી રામને માત્ર આપણો દેશ સ્વીકારે છે એવું નથી, અનેક દેશો સ્વીકારે છે. તમે આજે ઇન્ડોનેશિયામાં જુઓ તો રામાયણ સિરિયલ આજે રોજ બતાવે છે. આજે તમે થાઈલેન્ડની રાજધાનીને અયોધ્યા કહેવામાં આવે છે અને એના રાજાને રામથી બોલાવવામાં આવે છે. તમે બાલીમાં જાઓ તો રામ લક્ષ્મણની ઊંચી પ્રતિમા છે. શ્રીલંકામાં રામ અને રાવણનું અસ્તિત્વ સ્વીકારે છે, રામ ભગવાન ત્યાં ગયા હતા એ સ્વીકારે છે. એટલું જ નહીં, સાઉથ કોરિયાની પ્રથમ લેડી પણ આજે ભગવાન શ્રી રામમાં માને છે. માછીમારો માટે આજનો દિવસ ઘણો પવિત્ર મનાય છે, કારણ કે માછીમારો દરિયાદેવ અને હુડીની પૂજા કરે છે. માછીમારોની શરૂઆત કરીએ છે. રક્ષાબંધનની નારિયેળી પૂનમ તરીકે પણ ઉજવણી થાય છે. આજના દિવસે માછીમારો દરિયો ખેડવાની શરૂઆત કરે છે. દર વર્ષે નારિયેળી પૂર્ણિમાના દિવસે માછીમારો ધામધૂમથી પરિવાર સાથે દરિયાદેવ અને હોળીની પૂજા કરે છે. આ વખતે પણ વલસાડ જિલ્લામાં માછીમારોએ દરિયાદેવની પૂજા કરી માછીમારીની શરૂઆત કરી. પાગરને છોડવામાં આવે છે, તેજ પાગરને છોડવામાં આવે છે પૂજા વિધિ કરીને. હવે પછી થોડાક દિવસમાં અમે જખો કાંઠા ઓખા બંદર જવાના છે.
જો કે સોશિયલ ડિસ્ટન્સને કારણે માત્ર બે વ્યક્તિ દ્વારા જ હોળી પર પૂજા કરવામાં આવી. માછીમારો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો છે. સાગર ખેડૂઓ દરિયાદેવની પૂજા કરીને જ માછીમારી કરવા જાય છે. ભરત સેવાઢેર, ન્યૂઝ 18 ગુજરાતી, વલસાડ. આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. જતા જતા નજર કરીએ ટોપ 18 ન્યૂઝ પર.